हेलो फ्रेंड्स, जय श्री कृष्ण, जय माताजी। आज આપણે બનાવીશું ગ્રીન ચટણી, પરંતુ પાવડર ફોર્મમાં। આ પાવડરને તમે એકવાર બનાવીને ગમે ત્યારે યુઝ કરી શકો છો। જો તમે ટ્રાવેલિંગ કરતા હોય, હોસ્ટેલમાં રહેતા હોય કે પિકનિક પર જતા હોય, આ ચટણીને તમે ઇઝીલી કેરી કરી શકો છો। આ ચટણીને તમે સમોસા, સેન્ડવિચ, કોઈ પણ ફરસાણ અથવા તો રોટલી કે થેપલા સાથે પણ ખાઈ શકો છો। અહીં કોથમીર અને ફુદીનાનું એકદમ ડ્રાય હોવું ખૂબ જ જરૂરી છે, માટે મેં કોથમીર અને ફુદીનાને ધોઈને પંખા નીચે એકદમ સૂકવી લીધા છે। અહીં ખાસ ધ્યાન રાખવું કે જરા પણ મોઇશ્ચર ના રહી જાય, કારણ કે આપણે પાવડર ફોર્મમાં ચટણી બનાવવાની છે, અને જો મોઇશ્ચર રહી જશે તો એકદમ કોરો પાવડર નહીં બને અને એમાં ગઠ્ઠા રહી જશે। હવે આપણે એક મિક્સર જારમાં ડાળિયા નાખીશું, કોથમીર નાખીશું, ફુદીનો નાખીશું, લીલા મરચાં અને આદું નાખીશું, લીમડાના પત્તા નાખીશું, ધાણા જીરું નાખીશું, સંચર અને ચાટ મસાલો નાખીશું, આમચૂર પાવડર નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને થોડી હિંગ। અને મિક્સરમાં વ્યવસ્થિત ગ્રાઇન્ડ કરી લઈશું। જ્યાં સુધી એકદમ પાવડર ફોર્મમાં ના થાય ત્યાં સુધી આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરતા રહીશું। વચ્ચે વચ્ચે ઢાંકણું ખોલીને આપણે હાથ વડે એક ચેક કરી લઈશું કે પાવડર એકદમ બારીક થયો છે કે નહીં। હવે આપણો પાવડર રેડી થઈ ગયો છે। હવે આપણે એક મોટી ચાળણીથી પાવડરને ચાળી લઈશું, જેથી આપણો પાવડર સ્મૂથ બને। આપ જોઈ શકો છો, આપણો પાવડર એકદમ ડ્રાય અને સ્મૂથ બન્યો છે। હવે આપણે પાવડરને એક અલગ વાસણમાં કાઢી લઈશું। આ પાવડરને તમે જો ફ્રીજમાં રાખો તો 8 થી 10 દિવસ સુધી યુઝ કરી શકો છો, અને જો એને એક દિવસ તડકે સૂકવી દેશો તો એને તમે 1 મહિના સુધી પણ યુઝ કરી શકો છો। હવે જ્યારે આપણે આ ચટણી બનાવવી હોય ત્યારે આપણે થોડો પાવડર લઈશું, એમાં થોડું પાણી ઉમેરીશું, પાણીને ધીરે ધીરે ઉમેરીશું, જેથી કરીને વધારે પાણી ના પડી જાય અને તે પતલી ના થઈ જાય, અને એમાં આપણે થોડું લીંબુ નીચોવીશું। જો તમને ગળ્યું ભાવતું હોય તો પૂરું ખાંડ પણ નાખી શકાય છે। આ મિશ્રણને ચમચી વડે હલાવીને સરખું મિક્સ કરી દઈશું તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ ગ્રીન ચટણી। હવે ગમે ત્યારે ફરસાણ બનાવો તો ચટણી બનાવવાની જરૂર નહીં રહે। આપણી ચટણી તૈયાર છે, તો આપણે એને રોટલી ઉપર લગાવીને ટ્રાય કરીશું।
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આવતા વિડીયોમાં વધુ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ.